नमस्कार विद्यार्थी मित्रों, तक्षशिला ऑनलाइन टीचिंग में आपनु हार्दिक स्वागत छे। आजे आपणे धोरण 12 मनोविज्ञान विषय में प्रकरण 5 नो अभ्यास करीशुं। प्रकरण 5 में आपणे अगाउना पीरियड नी अंदर मानसिक स्वास्थ्य सुधारणा उपायों तेमा आहार, कसरत, योग अने ध्यान अने जीवनशैली में परिवर्तन आ बाबते चर्चा करी हती। आजना पीरियड में आपणे शिथिलीकरणनी प्रयुक्तिओ, सकारात्मक अभिगम विषे आजे आपणे माहिती मेळवीशुं। आ प्रश्न खूब अगत्यनो छे। आमांथी कोई एकाद मुद्दो जो परीक्षामां पूछाय तो 3 मार्कनो अलगथी पूछातो हशे। तो आजे आपणे शिथिलीकरणनी प्रयुक्तिओ विषे चर्चा करीशुं। आधुनिक जीवनशैलीना परिणामे व्यक्ति सतत तनावमां रहेवाने कारणे शरीरना स्नायुओ आधुनिक जीवनशैलीना कारणे व्यक्ति सतत तनावमां रहे छे, सतत मनोभारनो भोग बने छे अने तेने कारणे ए व्यक्तिमां सतत तनावने कारणे एना शरीरना स्नायुओ, अंतस्त्राव, શરીરના બધા સ્નાયુઓ, શરીરના અંતસ્ત્રાવો, જે અંતસ્ત્રાવી ગ્રંથિઓમાંથી સ્ત્રાવ ચરે એ અંતસ્ત્રાવો, શારીરિક તંત્રો અને જે શરીરના શારીરિક તંત્રો મનોવૈજ્ઞાનિક તંત્રોને નુકસાન થાય છે। આ સતત બેચેની અનુભવે છે વ્યક્તિ, એના કારણે શારીરિક તંત્રો મનોવૈજ્ઞાનિક તંત્રોને નુકસાન થાય છે। એના બધા અવયવો છે એને નુકસાની પહોંચે છે અને આ નુકસાનીથી બચવા વ્યક્તિએ શિથિલીકરણ કરતાં શીખવું જોઈએ। શિથિલીકરણ એટલે પીગળાવવું, કોઈ વસ્તુ જામી ગઈ હોય તો એ વસ્તુને પીગળાવી। દાખલા તરીકે ઘી છે, શિયાળાની ઋતુ દરમિયાન જામી જતું હોય છે તો એને ગરમ કરવાથી, એ ગરમ કરો એટલે પીગળી જતું હશે। એમ આપણા શરીરના અવયવોની અંદર જે બધી ગ્રંથિઓ, અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ, શરીરની અંદરના જે અવયવો, આ બધા અવયવો એકદમ શિથિલ, જે જામી ગયા હોય તેને શિથિલ કરવાના છે અને પીગળાવવાના છે। તો એ શિથિલીકરણ કરતાં આપણે શીખવું જોઈએ અને શિથિલીકરણ કરવાથી આપણે જે માનસિક જે ટેન્શન છે એ આપણું દૂર થઈ જતું હોય છે। તો એ શિથિલીકરણ કરતાં આપણે શીખવું જોઈએ। શિથિલીકરણની શરૂઆત શ્વાસોશ્વાસ પર ધ્યાન આપવાથી થઈ શકે છે। શ્વાસોશ્વાસની ક્રિયા, જે શ્વાસોશ્વાસ પર ધ્યાન આપવાથી પણ શિથિલીકરણ થઈ શકે છે અને એ ધ્યાન આપવાથી થઈ શકે। શિથિલીકરણ માટે શવાસન, જે શવાસન નામનું આસન કરવાથી પણ આપણા શરીરની અંદર જે બધા જ અવયવો છે એ જે એને શિથિલ બની જતા હોય છે, પીગળી જતા હોય છે, એ શિથિલ હલનચલન એનું વધી જતું હોય છે। તો એ શવાસનની પ્રક્રિયાથી પણ એ શરીરના અવયવોની અંદર એનું જે તંત્રો છે સતત અવસ્થામાં હલનચલન એનું ચાલુ કરી દે છે। તો આ શવાસન ભારતીય પદ્ધતિ તથા પશ્ચિમના દેશોમાં વિકસાવવામાં આવેલી પદ્ધતિઓનો પણ ઉપયોગ કરી શકાય છે। કે પશ્ચિમના દેશોએ જે આ બધી શિથિલીકરણની પ્રક્રિયાઓ છે, શિથિલીકરણની જે પ્રવૃત્તિઓ અપનાવી છે એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ, જેના પરિણામે શરીરના સ્નાયુઓ છે એ શારીરિક તંત્રો, શરીરની અંદર જે વિચારો આપણને આવે છે વિચારો, અને અંતે મનને આરામ મળે છે। શિથિલીકરણની પ્રક્રિયાઓ કરવાથી, શિથિલીકરણની પ્રવૃત્તિ કરવાથી આપણા શરીરના સ્નાયુઓ શિથિલ બને છે, શારીરિક તંત્રો, આપણા મનમાં સારા વિચારો આવે છે અને અંતે મનને આરામ મળે છે।
જો મનને આરામ મળે એટલે તણાવમાંથી મુક્તિ મળે છે, તણાવમાંથી આપણે મુક્ત થઈએ છીએ, જેથી તાજગીનો અનુભવ પણ થાય છે. મનને આરામ મળે એટલે આપણને તાજગીનો અનુભવ થાય છે, આપણે પ્રસન્નતાથી રહીએ છીએ, આપણે ખુશ થઈ જઈએ છીએ, મનના વિચારો ઓછા થતાં મન શાંત થાય છે. આપણા મનમાં જે ચાલતા વિચારો ઓછા થઈ જાય શિથિલીકરણની પ્રક્રિયા કરવાથી, તો એ મનના વિચારો ઓછા થવાથી આપણું મન શાંત થઈ જતું હોય છે. અને મન શાંત થાય એટલે આપણું જે મનમાં જે તણાવ હતો એ તણાવ ઓછો થાય છે. તો આ શિથિલીકરણની પ્રક્રિયાથી પણ આપણને આપણા મનને આરામ મળે છે અને તેને કારણે આપણો તણાવ દૂર થાય છે. હવે આપણે જોઈએ સકારાત્મક અભિગમ. સકારાત્મક અભિગમ હંમેશા સકારાત્મક બાબતો વિશે વિચારવું જોઈએ. તો સકારાત્મક અભિગમ આપણે જોઈએ. સકારાત્મક અભિગમ ધરાવતી વ્યક્તિ આશાવાદી હોય છે, જે હંમેશા હકારાત્મક દ્રષ્ટિથી જે વિચારે છે તેઓ આશાવાદી હોય છે, એને આશા હોય છે, એ આશાવાદી વ્યક્તિ હોય છે. સકારાત્મક અભિગમનો અર્થ એ છે કે જીવનની અણગમતી અથવા મુશ્કેલ પરિસ્થિતિને પણ સકારાત્મક રીતે તથા સર્જનાત્મક સ્થિતિ તરીકે જોડવી જોવી અને તે મુજબ વર્તવું. જીવનની સકારાત્મક અભિગમ એટલે કે જીવનની મુશ્કેલ પરિસ્થિતિઓ, જે જીવનમાં મુશ્કેલીઓ આવે છે, મુશ્કેલીઓને જીવનની અંદર જે પરિસ્થિતિ મુશ્કેલ પરિસ્થિતિ આપણા જીવનમાં આવે છે, આ મુશ્કેલીઓને પણ તમે સકારાત્મક રીતે અને સર્જનાત્મક સ્થિતિ તરીકે જોવો અને એ મુજબનું વર્તન કરો તો મુશ્કેલીઓ પણ તમારાથી દૂર ભાગશે. ઉદાહરણ તરીકે જોઈએ તો પાણીનો અડધો ભરેલો ગ્લાસ જોનાર સકારાત્મક વિચારસરણીવાળાને પાણીનો અડધો ગ્લાસ ભરેલો છે એ અડધો ગ્લાસ જો સકારાત્મક વિચારસરણીવાળાને તમે દેખાડશો તો તે અડધો ભરેલો ગ્લાસ જો સકારાત્મક વિચારસરણીવાળાને તે અડધો ભરેલો લાગશે. જે અડધો ભરેલો ગ્લાસ જો સકારાત્મક વિચારસરણીવાળાને તમે દેખાડશો તો એને એ અડધો ભરેલો ગ્લાસ લાગશે, એને એમ લાગશે કે અડધો ભરેલો ગ્લાસ છે. જ્યારે નકારાત્મક વિચારસરણીવાળાને અડધો ખાલી લાગશે, એ અડધો ગ્લાસ છે એ જો સકારાત્મક વિચારસરણીવાળાને દેખાડશો તેને અડધો ભરેલો છે એવું વિચારશે. જ્યારે નકારાત્મક વાળાને દેખાડશો એટલે એ તરત વિચારશે કે આ તો અડધો ખાલી છે. જ્યારે પેલો શું વિચારશે કે આ અડધો ભરેલો છે, એ અડધો ભરેલો પણ મારા ઉપયોગમાં આવશે. જ્યારે પેલો તરત જ વિચારશે કે અડધો ગ્લાસ ખાલી છે એટલે આ નકારાત્મક વિચારસરણીવાળાની અને જે સકારાત્મક વિચારસરણીવાળાની બંનેની દ્રષ્ટિ જે નજર છે, નજર એ નજરથી એનો અભ્યાસ થઈ શકે છે. એટલે કે વિચારસરણી જે છે એ સકારાત્મક વિચારસરણીવાળાને જે અડધો ભરેલો ગ્લાસ અડધો ભરેલો લાગશે, જ્યારે નકારાત્મક વિચારસરણીવાળાને એ અડધો ખાલી લાગશે. એટલે કે પહેલાં એ પહેલાંની નકારાત્મક વિચારસરણીથી જોયું ને પહેલાં એની સકારાત્મક વિચારસરણીથી ગ્લાસને નજરથી જોયો. આ પ્રમાણે તે જીવનની પરિસ્થિતિનું પણ મૂલ્યાંકન કરશે. આ બંને વિચારસરણીવાળા લોકો આ જ પ્રમાણે જે ગ્લાસને જોયે ને એ જ પ્રમાણે પોતાના જીવનની વિચારસરણીનું પણ આવી જ રીતે મૂલ્યાંકન કરશે. આમ સામાન્ય રીતે વ્યક્તિ જેવું વિચારે તેવું જ તેને આજુબાજુનું વિશ્વ લાગે, જેવું વિચારે તેવું જ તેને આજુબાજુનું વાતાવરણ, આજુબાજુનું વિશ્વ તેને તેવું જ લાગતું હોય છે. વ્યક્તિને પોતાના વિચારો મુજબ જ અનુભવ થતા હોય છે. મનમાં ચાલતા સકારાત્મક વિચારો વ્યક્તિને આશાવાદી બનાવે છે.
વ્યક્તિના મનમાં ચાલતા સકારાત્મક વિચારો, જે હકારાત્મક દ્રષ્ટિથી વિચારે છે, જે ના હકારાત્મક વિચારો છે, પોઝિટિવ વિચારો છે, એને સકારાત્મક અભિગમથી અને સકારાત્મક વિચારો એને વ્યક્તિને આશાવાદી બનાવે છે. વ્યક્તિ આશાવાદી બનતો હોય છે. સકારાત્મક અભિગમથી વ્યક્તિ તણાવ મુક્તિ અનુભવે. સકારાત્મક અભિગમથી જ વ્યક્તિ ચાલશે તો તણાવમાંથી મુક્ત બની જશે, મનોભારથી મુક્ત બનશે વ્યક્તિ, અને તેનું શારીરિક માનસિક સ્વાસ્થ્ય સુધરેશે. તેથી એનું શારીરિક સ્વાસ્થ્ય અને મનનું માનસિક સ્વાસ્થ્ય બંને સ્વાસ્થ્ય સુધરતા હોય છે સકારાત્મક વિચારસરણીવાળાના. ડિપ્રેશન, જે ટેન્શન છે, ડિપ્રેશનમાં આવી જાય વ્યક્તિ. ડિપ્રેશન, હૃદયરોગ, લોહીનું ઊંચું દબાણ વગેરેનું પ્રમાણ પણ આમાંથી ઘટે છે સકારાત્મક વિચારસરણીવાળાનું. એ પ્રમાણ ઘટે છે, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે, એની રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે, અને જીવનની પ્રતિકૂળ પરિસ્થિતિઓ સામે પણ, જીવનમાં પ્રતિકૂળ પરિસ્થિતિઓ આવે, જે આફતો આવી જાય, કોઈ આકસ્મિક ઘટના બની જાય, તો આ બધી પ્રતિકૂળ પરિસ્થિતિઓ છે, આ પ્રતિકૂળ પરિસ્થિતિઓ સામે પણ તે આસાનીથી લડી શકે છે. આવી પરિસ્થિતિમાં પણ તે આસાનીથી, આવી પરિસ્થિતિ, આવી આફત સામે પણ, કુદરતી આફત હોય તો કુદરતી આફત સામે પણ એ લડી શકે છે. સકારાત્મક અભિગમ માટે મૂળભૂત વિચારોને તપાસતા રહેવું જોઈએ, અને મૂળભૂત પાયાના વિચારો જે રહ્યા એને તપાસતા રહેવું જોઈએ. તણાવભરી પરિસ્થિતિમાં પણ હસવાની ટેવ રાખવી જોઈએ. ટેન્શનવાળી પરિસ્થિતિમાં પણ, તણાવભરી પરિસ્થિતિમાં પણ ચહેરા પર હાસ્ય રાખવું જોઈએ, હસવાની ટેવ રાખવી જોઈએ. સ્વસ્થ જીવન પદ્ધતિ અપનાવવા જેવા હકારાત્મક અભિગમથી પણ આત્મવિશ્વાસમાં વધારો થતો જોઈ શકાય છે. સ્વસ્થ જીવન પદ્ધતિ અપનાવવા જેવા હકારાત્મક અભિગમો, એને હકારાત્મક અભિગમ અપનાવવો જોઈએ, અને હકારાત્મક અભિગમથી અને આત્મવિશ્વાસમાં વધારો થતો જોઈ શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, માનસિક સ્વાસ્થ્ય સુધારણાના ઉપાયોમાં આજે આપણે શિથિલીકરણની પ્રયુક્તિઓ જોઈ, સકારાત્મક અભિગમ જોયો. આ બંને મુદ્દાઓમાંથી એક મુદ્દો અગત્યનો છે, એક મુદ્દો પરીક્ષામાં પૂછાય છે. સકારાત્મક અભિગમ પૂછાય તો એ 3 માર્કમાં પૂછાઈ શકે છે, જ્યારે શિથિલીકરણની પ્રયુક્તિઓ જે એ 2 માર્કની અંદર પણ પૂછાઈ શકે છે. પ્રશ્ન સહેલા છે, માટે વાંચવાથી યાદ રહી જાય એવા પ્રશ્નો છે. હવે નેક્સ્ટ પીરિયડની અંદર આપણે સંગીત વિશે ચર્ચા કરીશું વિદ્યાર્થી મિત્રો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો.